ચાલો હવે આપણે આકારોની વાત કરીએ. એક સરખા માપના આકારોને જોડી બનાવો. એક સરખા માપના આકારો હોવા જોઈએ, જેમ કે પહેલું આપણે અહીં જોડેલું જ છે, બરાબર. ત્યાર પછી બીજું જે ત્રિકોણ છે એ કેના જેવું છે આપણે જોઈ શકીએ. આની સાઇઝ અને આની સાઇઝ બેની સાઇઝ સરખી છે, એટલે આને આપણે જોડશી આની સાથે, બરાબર. ત્યાર પછી આના જેવું છે કોઈ ત્રિકોણ? હા, આ બે સરખા માપના જ છે, એટલે આપણે આને આની સાથે જોઈન્ટ કરી દેશી, બરાબર. ત્યાર પછી આના જેવું ત્રિકોણ તો આર્યું. છેલ્લે સૌથી નાનું ત્રિકોણ જે અહીં ઉપર છે અને અહીંયા નીચે આપેલું, તો આપણે આને જોડી દેશી. બરાબર. ચલો આગળ આપણે વાત કરીએ. અહીં પણ એવું જ છે, એક સરખા આકારોની જોડ બનાવો. એક સરખા આકાર જોવાના, જેમ કે અહીં તમને આપેલું છે આ ગોળ, તો અહીં પણ ગોળ છે, તો એને આપણે જોડી દેશી. ત્યાર પછી બીજો આના જેવો આકાર છે, હા આવ્યું. ત્યાર પછી અહીં ત્રિકોણ આપેલું, તો ત્રિકોણ આવ્યું ચિત્ર. ત્યાર પછી અર્ધવર્તુળ એટલે કે ડી જેવો આકાર. બરાબર. ત્યાર પછી છેલ્લે પંચકોણનું એક ચિત્ર આપેલું છે, જેમાં પાંચ ખૂણા હોય, 1, 2, 3, 4 અને 5, એને પંચકોણ કહેવાય. તો પંચકોણનું ચિત્ર આવ્યું, તો આપણે એને જોઈન્ટ કરી દઈએ, બરાબર. ચલો આગળ જોઈએ. સૌથી નાના આકારમાં રંગ પૂરો. સૌથી નાનો આકાર કયો છે અહીં? હા, સૌથી નાનકડું ચોરસ છે, તો આપણે એમાં રંગ પૂરશે. ત્યાર પછી અહીં આપણે ત્રણ પિક્ચરમાં જોઈ શકીએ સૌથી નાનું કયું છે, આ તો અહીં આપણે રંગ પૂરશે. ત્યાર પછી અહીં પણ ત્રણ ત્રિકોણ આપેલા, તો આ જે નાનું ત્રિકોણ છે એમાં આપણે રંગ પૂરશે. ત્યાર પછી અહીં પણ ત્રણ પિક્ચર આપેલા છે પંચકોણના, એમાં સૌથી નાનું છે પંચકોણ, એમાં આપણે રંગ પૂરશે, બરાબર. આવી રીતે ત્યાર પછી સમાન આકારને જોડો. સમાન આકારોને આપણે જોડવાના છે, તો ચાલો જોઈએ. જેમાં પહેલું તમને જોઈન્ટ કરેલું જ છે, હવે બીજું આપણે જોઈએ. બે વર્તુળ હોય એવું પિક્ચર તમે અહીં જોઈ શકો છો, હા આર્યું, તો આપણે આને જોઈન્ટ કરી દેશી. ત્યાર પછી આવું પિક્ચર જોવો જોઈએ, હા આર્યું, તો આપણે આને જોઈન્ટ કરી દઈએ. ત્યાર પછી ત્રિકોણવાળું, આમ ત્રિકોણ હોય, હા આર્યું. ત્યાર પછી થઈ ગયા બધા જોઈન્ટ, આ જોઈન્ટ થઈ ગયું, આની સાથે આ જોઈન્ટ કરેલું જ છે, અને આ જોઈન્ટ કર્યું, આને આ જોઈન્ટ કર્યું, બરાબર. ચલો આગળ આપણે જોઈએ. રંગ પૂરો લીલો, લાલ અને વાદળી. ત્રિકોણમાં લીલો રંગ, વર્તુળો એટલે કે ગોળો એમાં લાલ, અને લંબચોરસમાં વાદળી. તો ચલો આપણે લીલો રંગ છે એવા ત્રિકોણ દેખાય તમને? જો પહેલા તો આ ત્રિકોણ છે, તો એમાં આપણે લીલો રંગ પૂરશી, બરાબર. પછી બીજું એક આ છે લીલા રંગ, આમાં લીલો, આમાં લીલો, આમાં પણ લીલો. પછી અહીં પણ નકળા ત્રિકોણ છે, તો આ બધામાં આપણે લીલો રંગ પૂરશી. ત્યાર પછી ગોળ છે એમાં લાલ, એક આમાં લાલ, પછી આમાં લાલ આપણે રંગ પૂરશી, આમાંય લાલ. આ બધાય વર્તુળ છે એમાં કયો રંગ? લાલ રંગ આપણે પૂરશી. અહીં પણ લાલ, બધામાં આપણે લાલ રંગ પૂરવાનો છે. ત્યાર પછી લંબચોરસમાં આપણે વાદળી રંગ પૂરશી, તો લંબચોરસ જોઈ શકો છો આપ, આ 1, 2, 3, 4
પછી અહીં પાંચ છ સાત આઠ નવ દસ અને વચ્ચે જે પટ્ટી છે અગિયાર બાર ને તેર, બરાબર. તો આ બધામાં આપણે કેવો રંગ પૂરશી? વાદળી રંગ. ખ્યાલ આવી ગયો? ચલો એના પછી લીલો રંગ. ત્રિકોણ છે એમાં આપણે લીલો રંગ પૂરવાનો છે. તો ત્રિકોણ એક અહીં છે ત્રિકોણ, પછી અહીંયા પણ ત્રિકોણ છે, આ ત્રિકોણ છે, આ ત્રિકોણ છે, પછી અહીંયા પણ ત્રિકોણ આપેલું છે, અહીંયા ત્રિકોણ છે, આ ત્રિકોણ છે, બરાબર. તો આ બધા ત્રિકોણ જ આપણે અહીં દેખાય છે. આ બધામાં આપણે કેવો રંગ પૂરશી? લીલો રંગ, બરાબર. આ બધામાં ત્યાર પછી ગુલાબી રંગ છે એ ગોળો, એમાં તો ગોળા રહ્યા એક બે ત્રણ, પછી આ ગોળ છે, બરાબર. આ બધા ગોળમાં આપણે કેવો રંગ પૂરશી? ગુલાબી રંગ. ત્યાર પછી પીળો રંગ છે કે એમાં લંબચોરસ બોક્સ હોય એમાં, એટલે આમાં આવશે, પછી આ પટ્ટી દેખાય એમાં પણ, ત્યાર પછી બસ. તો આટલામાં આપણે કયો પીળો રંગ પૂરશે? ઓકે, ખ્યાલ આવી ગયો. ચલો આગળ આપણે જોઈએ. પુસ્તકના પાછળના ભાગમાં આપેલ આકાર ભંડારનો ઉપયોગ કરીને એક સમાન ચિત્ર બનાવો, બરાબર. તો આ તમારે હોમવર્કમાં કરવાનું છે. પાછળના ભાગમાં તમને પિક્ચર આપેલું હશે. બરાબર. તો આ બધા જે ભાગ છે ને કટ કરી અને તમારે અહીં એક પિક્ચર ડ્રો કરવાનું છે. ખ્યાલ આવી ગયો? ચલો આગળ. તો અહીં આપણે પાઠ એક છે એ પૂર્ણ કરીએ છીએ. આ તમને હોમવર્કમાં આપું છું, બરાબર. અહીં આપણે એક પિક્ચર ડ્રો કરવાનું છે. આ બધા ભાગો છે એને જોઈન્ટ કરીને, બરાબર. તો ફરી પાછા મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક યુ.